નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે આના પહેલા ઘણા લેક્ચરમાં જોયું ડાયટિંગ વિશે કે મીઠા ઉપર છે કાયરો નાખવામાં આવ્યો છે, કર નાખવામાં આવ્યો હતો તેનો દૂર કરવા માટે. ગાંધીજી છે તે અમદાવાદના સાબરમતી આશ્રમથી દાંડી ગામ સુધી પદયાત્રા છે એ કરે છે અને મીઠાનો જે કાયરો છે તેનો વિરોધ કરે છે અને તેનો ભંગ કરવામાં આવે છે. ત્યાર પછી હવે જોઈએ તો ગાંધી બિરબિન સમજૂતી. હવે બોરબેજી પરિષદ છે એ બોલાવવામાં આવે છે, પરંતુ થાય છે કેવું કે તેમાં સફળતા મળતી નથી અને તેના લીધે ગાંધીજી અને બિરબિન વચ્ચે સમજૂતી થાય છે અને ત્યાર પછી અંતે શું કરવામાં આવે છે કે જે સત્યાગ્રહ છે એને મોક એટલે કે થોડા સમય માટે તેને બંધ કરવામાં આવે છે. હવે એ આપણે જોઈએ બોરબેજી પરિષદ બોલે શું કામે, તો કે અંગ્રેજ સરકાર છે તે ભારતની જે પ્રજા છે એને કેવા પ્રકારનું બંધારણ અને સુધારા આપવા તે નક્કી કરવા માટે બોરબેજી પરિષદ છે એ બોલાવવામાં આવે છે. તે વખત બોરબેજી પરિષદ બોલાવવામાં આવી. જ્યારે બીજી બોર્ડની જે પરિષદ બોલાવવામાં આવે છે ત્યારે એ પરિષદની
કોંગ્રેસ ના પ્રતિનિધિ તરીકે માત્ર ગાંધીજી છે તે જ ત્યાં હાજર રહે છે, પરંતુ જે અંગ્રેજ સરકાર છે, બ્રિટિશ સરકાર છે, તે બંધારણ ઘડતરની ચર્ચા માટે મુંબઈમાં
કોંગ્રેસની મહાસમિતિની બેઠક બોલાવવામાં આવે છે. બેઠકમાં ગાંધીજીની આગેવાની ઈજે હડતાળો પાડવામાં આવે છે.
આગ લગાડવાના બનાવો પણ મોટા પ્રમાણની અંદર બને છે.
કરવા માટે હવે પ્રશ્ન છે એ કેટલા સ્થાનની અંદર મોમનો પણ ઉપયોગ કરે છે આ રીતે જોઈએ તો નિયમ છોડો આંદોલન દરમિયાન મામક કોણની પ્રવૃત્તિઓ છે તે આ રીતની થાય છે।